we are seeing activities performed during preventive maintenance. First, visual inspection. Visual inspection દરમિયાન મશીન ગરમ અથવા ઠંડુ છે, એમાં વાઇબ્રેશન, નટ બોલ્ટની કન્ડિશન, મશીન ઉપર ડસ્ટ, બેરિંગનો નોઇઝ વગેરે ચેક કરવામાં આવે છે. પાવર ટ્રાન્સફોર્મરમાં વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન દરમિયાન બ્રીધરના સિલિકા જેલનો કલર, ઓઇલનું લીકેજ, બુશિંગ અને ટર્મિનલ ઉપર ડસ્ટનું પ્રમાણ, નટ બોલ્ટની કન્ડિશન, કુલિંગ ફેન્સની પોઝિશન અને કંટ્રોલ તેમજ પાવર સર્કિટના ટર્મિનલ ચેક કરવામાં આવે છે. સેકન્ડ, ક્લીનિંગ. તો મશીન ઇક્વિપમેન્ટને ચોખ્ખા કપડાથી સાફ કરવામાં આવે છે. તેના ઇન્ટરનલ પાર્ટ્સને બ્લોઅર અથવા વેક્યુમ ક્લીનર, પેટ્રોલ, કેરોસીન અથવા સોલવન્ટથી સાફ કરવામાં આવે છે. લ્યુબ્રિકેશન. તો મશીન રોટેટિંગ હોય તો રોટેટિંગ પાર્ટ્સમાં લ્યુબ્રિકેશન કરવું એ જરૂરી છે. લ્યુબ્રિકેશન મીન્સ ઓઇલ અને ગ્રીસિંગ. જો રોટેટિંગ પાર્ટ હોય તો એ અમુક સમયાંતરે કરવું જરૂરી છે. રીવાર્નિશિંગ. વાઇન્ડિંગમાં જરૂરિયાત મુજબ રીવાર્નિશિંગ કરવાથી તેનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ વધે છે અને તેને લાંબા સમય સુધી નુકસાન થતું નથી. ડ્રાઇંગ. ઇન્સ્યુલેટિંગ ઓઇલમાં હવાના ભેજને એ ઓબ્સર્વ કરવાનો ગુણધર્મ રહેલો છે. તેથી વાઇન્ડિંગ ઉપર હવાના ભેજની અસર થતી અટકાવવા માટે તેના ઉપર ડ્રાઇંગની પ્રક્રિયા કરવી એ જરૂરી છે. વાઇન્ડિંગને વાર્નિશિંગ પ્રક્રિયા કર્યા બાદ ડ્રાઇંગ કરવું એ જરૂરી છે. એલાઇનમેન્ટ એડજસ્ટમેન્ટ. ડ્રાઇવિંગ અને ડ્રીવન મશીનનું એલાઇનમેન્ટ કરવું એ જરૂરી છે. આ ઉપરાંત ઇન્ડક્શન મોટર હોય તો સ્લીપરિંગ અને કોમ્યુટેટર ઉપર બ્રશનું પ્રેશર અને પોઝિશન ચેક કરવામાં આવે છે. જો ડીસી મશીન કે જનરેટર હોય તો ત્યાં કોમ્યુટેટર વપરાતું હોવાથી બ્રશનું પ્રેશર અને પોઝિશન ચેક કરવી જરૂરી છે. રિપ્લેસમેન્ટ ઓફ વોર્મ પાર્ટ્સ. તો મેન્યુફેક્ચરરની સલાહ મુજબ બળી ગયેલા પાર્ટ્સ અથવા બગડી ગયેલા પાર્ટ્સને આપણે બદલવા જોઈએ. ટેસ્ટિંગ એન્ડ રેકોર્ડિંગ. મશીન ઇક્વિપમેન્ટનું ટેસ્ટિંગ કરી એનો રેકોર્ડ રાખવો એ જરૂરી છે. દરેક મશીનનો રેકોર્ડ હિસ્ટ્રી ડેટા શીટની અંદર રાખવામાં આવે છે. આ ડેટા શીટની અંદર અમુક માહિતીનો સમાવેશ થાય છે, જેવી કે ઇક્વિપમેન્ટનું નામ, પ્લાન્ટનું લોકેશન, એની ખરીદ કિંમત, ઇન્સ્ટોલેશન કિંમત, મેન્યુફેક્ચરર નંબર, મેન્યુફેક્ચરરની સૂચનાઓનો રેકોર્ડ, પીરિયોડિક ટેસ્ટ દરમિયાન ટેસ્ટનો રેકોર્ડ, રિપેરિંગનો પ્રકાર, કેટલા સ્ટાફ મેમ્બર્સે કેટલા સમય સુધી મેન્ટેન કર્યું હતું તથા એનો રિપેરિંગ કોસ્ટ. આ વાતો ટેસ્ટિંગ અને રેકોર્ડિંગની અંદર સામેલ હશે. Thank you very much all of you.